नमस्कार मित्रों, हूँ छु पिनलगिरी गोस्वामी। आज नी वीडियो मा बात करीशुं देश अने दुनियाना महत्वना समाचारनी। सौ प्रथम बात करिए तो पीएम मोदी ना कार्यक्रम मा हती धड़ाकानी तैयारी। एनआईए बिहार मा पीएम मोदी नी एक इवेंट दरमियान कथित रीते बॉम्ब प्लांट करवाना आरोप मा चार लोगों ने कस्टडी मा लीधा छे। मोहसिनान, इकबाल, सरप्राइज नवाज અને નવફલને કર્ણાટકના દક્ષિણ કન્નડ જિલ્લામાંથી કસ્ટડીમાં લેવાયા છે। તપાસ મુજબ તેમના બેંક ખાતામાં સતત પૈસા મોકલવામાં આવી રહ્યા હતા। વધુ તપાસ માટે તેમને બિહાર મોકલી શકે છે। તે સ્પષ્ટ નથી કે તેઓ પીએમની કઈ રેલી માટે આયોજન કર્યું હતું। અન્ય સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મોટી વરસાદી આફત। હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે રાજ્યમાં આગામી 14, 15 અને 16 માર્ચે વરસાદની શક્યતા છે। અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદની સંભાવના છે। સાથે જણાવ્યું છે કે આ વરસાદ આફતના એંધાણ છે। દક્ષિણ ગુજરાતના ભાગોમાં મુશળધાર વરસાદની સંભાવના છે। ઉપરાંત અમદાવાદ સહિત રાજ્યના અમુક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો। દરમિયાન ભારે પવન સાથે ધૂળની ડમરીઓ પણ ઉડી હતી। અન્ય સમાચારની વાત કરીએ તો અમરેલીમાં સતત ત્રીજા દિવસે કમોસમી વરસાદ જોવા મળ્યો છે। અમરેલી જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ સતત ત્રીજા દિવસે પણ કમોસમી વરસાદ વરસ્યો હતો। સાથે જ ધારી, સાવરકુંડલા, દામનગર, લાઠી અને અમરેલીમાં કરા સાથે કમોસમી વરસાદ થયો હતો। અમરેલી સહિત રાજ્યમાં વાતાવરણમાં પલટાના કારણે કેરી સહિતના પાકને નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે। અમરેલીમાં ભર ઉનાળે નદી બે કાંઠે પણ વહેતી થઈ ગઈ હોવાનું જોવા મળ્યું છે। તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના મહત્વના સમાચાર લઈને મળતા રહીશો। ત્યાં સુધી અમને રજા આપશો। નમસ્તે।